નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છે તમને બધાને? ધોરણ ત્રીજું વિષય કોમ્પ્યુટર વિષય એમ છે કે તુલનાનામ આપો, પાઠ ત્રીજો છે વર્ડ પેર, જેમાં આપણે તુલનાનામ છે એ હવે શીખવાના છે. આપણે છે બધી ખાલી જગ્યા છેલ્લે કરી હતી, હવે વિદ્યાર્થી મિત્રો આપણે કરવાનું છે તુલનાનામ આપો. આપણે ધોરણ ત્રણમાં જ્યારે વર્ડ પેર કરતા હતા ત્યારે મેં તમને વર્ડ પેર છે એની જે વિન્ડો હતી એમાં મેં તમને બધા છે ટૂલ એ સમજાવી હતા. આ બધા એ જ ટૂલ છે. તમારે ટૂલ જોઈએ અને એનું નામ છે તે ઓળખવાનું છે અને વારે વારે તમારે રિવિઝન કરશો તો જ વિદ્યાર્થી મિત્રો આ ટૂલ છે એના નામ તમને યાદ રહેશે. તો પહેલું ટૂલ છે આ કરવાનું છે, પર્પલ કલરનું આપેલું છે તમારી શોમાં, એ ટૂલનું નામ છે સેવ. તેને કહેવામાં આવે છે સેવ. સેવનો ઉપયોગ આપણે શું કરીએ છીએ તો કે જ્યારે ડોક્યુમેન્ટ છે એને આપણે જ્યારે સેવ કરવો હોય તો એ સેવ કરવા માટે સેવનો ઉપયોગ થાય છે. ત્યારબાદ છે બીજું, તો આ નિશાની તમે જોઈ શકો છો, માઇનસની નિશાની આપેલી છે. તો માઇનસની નિશાની છે એને શું કહેવામાં આવે છે તો એને કહેવામાં આવે છે મિનિમાઇઝ. તો આપણે એનો સ્પેલિંગ છે એ લખવાનો છે એમ આઈ એન આઈ આ નિશાની છે એ શેની છે તો એ નિશાની છે મિનિમાઇઝની, જેને કહેવામાં આવે છે મિનિમાઇઝ. મિનિમાઇઝનો ઉપયોગ આપણે સમજી ગયા હતા કે મિનિમાઇઝની વિન્ડો છે એ અદ્રશ્ય થઈ જાય છે, એટલે કે મિનિમાઇઝ છે એનો ઉપયોગ વિન્ડોને અદ્રશ્ય કરવા માટે થાય છે. ત્યારબાદ છે આ બે ચોરસ તમે જોઈ શકો છો જેને કહેવામાં આવે છે ડિસ્ટોર ડાઉ. અહીં લખીએ આપણે ડિસ્ટોર ડાઉ. જ્યારે વિન્ડોને આપણે નાની કરવી હોય તો વિન્ડો ડાઉન, વિન્ડો છે એને જ્યારે અદ્રશ્ય કરવી હોય એના માટે છે મિનિમાઇઝ. ત્યારબાદ તમે જોઈ શકો છો આ પ્રકારની ગુણાકારની નિશાની આપેલી છે તેને કહેવામાં આવે છે ક્લોઝ. ક્લોઝનો ઉપયોગ વિન્ડોને બંધ કરવા માટે થાય છે, એટલે કે જ્યારે કોઈ પણ પ્રોગ્રામ છે એ તમારે બંધ કરવો હોય તો એના માટે ક્લોઝનો ઉપયોગ થાય છે. ત્યારબાદ છે તમે જોઈ શકો છો એક ચોરસ આપેલું છે, એ ચોરસ એક આપેલું હોય એને કહેવામાં આવે છે મેક્સિમાઇઝ. મેક્સિમાઇઝ ડાબી તરફ હોય તેને કહેવામાં આવે છે અલાઈન ટેક્સ્ટ લેફ્ટ. અલાઈન ટેક્સ્ટ લેફ્ટ. અલાઈન ટેક્સ્ટ લેફ્ટ નો ઉપયોગ જે પસંદ કરેલા લખાણ છે એને ડાબી તરફ લઈ જવા માટે થાય છે. અલાઈન ટેક્સ્ટ line text left.
ત્યારબાદ તમે જોઈ શકો છો કે આ પ્રકારનું છે, જે નાના નીચા છે એ બચ્ચા આવેલા છે. જો બચ્ચા આવેલા હોય તો તેને કહેવામાં આવે છે સેન્ટર. સેન્ટર નો ઉપયોગ પસંદ કરેલા લખાણને, આપણે જે લખાણ છે એને પસંદ કરેલું હોય એને વચ્ચે લઈ જવા માટે થાય છે. એટલે કે પસંદ કરેલા લખાણને વચ્ચે લઈ જવા માટે સેન્ટર નો ઉપયોગ થાય છે. એના પછી તમે આ પ્રકારનું જોઈ શકો છો કે નાના લીટા છે તે કઈ તરફ છે, તો એ છે જમણી તરફ. તો એને કહેવામાં આવે છે અલાઈન લેફ્ટ રાઈટ. અલાઈન લેફ્ટ પસંદ કરે.